વડોદરા શહેરના દાંડિયા બજારમાં સિદ્ધિ હોસ્પિટલ ખાતે હોબાળો મચી જવા પામ્યો છે. સિદ્ધિ હોસ્પિટલમાં પેશન્ટને મારી નાખવાના આરોપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે અને રોષે ભરાયેલા પરિવારજનો દ્વારા અને સંબંધીઓ દ્વારા હોસ્પિટલમાં તોડફોડ કરવામાં આવી હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. વડોદરા શહેરના દાંડિયા બજારમાં આવેલી સિદ્ધિ હોસ્પિટલની આ ઘટના છે, જ્યાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પરિવાર અને સંબંધીએ લોકોનો આક્રોશ છે કે ડૉક્ટરને 5-6 લાખ રૂપિયા આપવામાં આવ્યા તેમ છતાં પણ અમારી દીકરીને મારી નાખવામાં આવી છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે અને તેની સાથે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. આમ વડોદરા શહેરના દાંડિયા બજારમાં સિદ્ધિ હોસ્પિટલ ખાતે પેશન્ટને જે મૃત્યુ થયું છે તેનો જવાબદાર ડૉક્ટર હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે, ત્યારે પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી છે. પરિવારજનોનો એટલો બધો આક્રોશ વધી ગયો હતો, જેને લઈને હોસ્પિટલમાં તોડફોડ પણ કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે અને લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે કે ડૉક્ટરે પૈસા લીધા હોવા છતાં પણ દીકરીને બચાવી શક્યા નથી, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમે કને જોડે ઉભા રહેતા હતા, કોવિડ વાળા ના તી પેલી એ પહેરવી પડે છે, કામ ના પહેરાયું. એને અમારે 5 દિવસ થી દાખલ કરી, મારી ઓનું મોડું ના જોડે, પણ અમે ઉપર ચડી જતા હતા અને કને આવીને આવી જતી બધા, અમે કને જતા હતા. મારી વહુ માં ગુમાઈ દીધી રૂપિયા આવતા, કોરોના હતો જ નહીં. મેં જાતે જતી હતી, મને એવું કે બા તમે જતા રહો, ઉંમર લાયક છે. અરે ઉંમર લાયક છે પણ મને કોરોના વાળા હોય એને બધું પહેરવું હોય. દવાખાના મેં રહેલી છું, મેં દવાખાના કોતરીમાં રહેલી છું, હારી થઈને આવી હતી, મને એવું કશું જ નહોતું. અને આ મારી વહુને મારી કાઢી, આને બહુ કેસમાં કાઢી કાઢ્યા. મને કોઈ આવી ખબર ના પડી, મેં હાથે કરી મેં કહી ના ઘર આલ દીધી દીકરી. ઓ બાપા રે, મેં કહ્યું હતું નાના નાના મારા છોકરા વખત, મારો છોકરા 10માની પરીક્ષા છે. ઓ બાપા રે, મેં કવડે જ ગઈ છે થોડી વાર. વાત કરું છોકરા સાથે આવે. નજીક તો જવા જ નતા દેતા. કાલે સારી તબિયત હતી, કાલે તમને કીટ પહેરાવેલી? કીટ નથી પહેરાવી, પહેરાવી ખાલી માસા ને બાંધતા હતા. ખરેખર મેં હોય ને તો શાંતિ રહેતી રહી. તો આપડે કેવી રીતે ડોક્ટર સુધી તમે સાથે જ રહો કે વાંધો નહીં કે છે? તો એક દિવસ તો ત્યાં જગ્યા નથી આઈસીયુ માં કે છે, તો તમે સાથે કોરોના હતો તો તમે એડમિટ કરી જ કેમ? બરાબર. અને પછી એક દિવસ આવે, 5 દિવસ તો બી કોરોના નો કોઈ રિપોર્ટ નહીં, કશું જ નથી. અમે રિપોર્ટ કોઈ પીપી કીટ અમને બી નહીં પહેરાઈ, કોઈ સર્વન્ટે બી પહેરી નથી, કોઈ ડોક્ટર બી એને અત્યાર સુધી તપાસ ડોક્ટર જ કરે, તો ડોક્ટરે કેમ કીટ નથી પહેરી? તમને કોઈ પેકેજ આપવાની વાત કરી હતી? કોઈ પેકેજ આપ્યું નથી અમને, ડાયરેક્ટ પૈસાની જ માંગણી કરી. કેટલા રૂપિયા માંગ્યા? પહેલા કે 1 લાખ રૂપિયા ડીપી ભરી દો તમે, તો અમે 1 લાખ રૂપિયા ભરી બી દીધા. બરાબર. 40 આલ્યા. પછી કે છે 40,000 રૂપિયા ઇન્જેક્શન ના મારવાના છે, તો 40,000 રૂપિયા તમે ભરી દો. પછી કે છે કે ના, એ ટોટલ 1 લાખ રૂપિયા જ માંગ્યા છે એમણે. ઇન્જેક્શન શેના માટે નતું? કશું જણાવ્યું નથી. અમે પૂછ્યું કે કોરોના નું કે તમને ના ખબર, અમને જયારે જરૂર પડશે તો અમે 40,000 નું ઇન્જેક્શન આપવું પડશે. કે શેની માટે? એવું કઈ કશું જ નહીં કીધું એમને. કે પલ્સ ઓછા થાય છે, તો પલ્સ ઓછા થાય છે વધે, તો આજે પલ્સ ઓછા હોય 35 કહી છે, તો 35 વાળું માણસ જનરલી જીવે જ ના, ડોક્ટર ની લાઈન એવું કહી રહી છે. તમે આજે એક્સપાયર થઈ ગયા એમના કોણ થાવ છો? મેં એના ઘર વાળો છું, મારી વાઇફ છે. શું નામ તમારું? જીતેન્દ્ર સોલંકી.